घातांकी અને લઘુગણકીય વિધેયો અત્યાર સુધી આપણે બહુપદી વિધેયો સમમેય વિધેયો ત્રિકોણમિતીય વિધેયો વગેરેના વિકલિતની ચર્ચા કરી હવે ઘાતાંકીય વિધેય અને લઘુગણકીય વિધેયના વિકલિતની ચર્ચા કરી પ્રથમ ઘાતાંકીય વિધેય વિશે સમજીએ જેનો આધાર એકથી મોટો હોય તેવું વિધેય જેનો આધાર b greater than 1 हो तेवा विधेय f r थी r plus fx बराबर b raised to x ने घातांकीय विधेय कहे छे। आधार b एक करता मोटो होवो जोईए तेवो विधेय f जेनो प्रदेश r छे ने सहप्रदेश એટલે કે વિસ્તાર r प्लस છે એવા વિધેય fx बराबर b raised to x ने घातांकीय विधेय कहेवाय। उदाहरण तरीके हूं तमने fx बराबर 2 raised to x लो तो आधार b एक करता मोटो छे 2 raised to x 5 raised to x 7 raised to x b raised to x fx बराबर 10 raised to x वगैरह आ बदा घातांकीय विधेयो छे। आ घातांकीय विधेय नी विशेषताओ आपणे नोधीए। विशेषता नंबर एक में घातांकीय विधेय नो प्रदेश वास्तविक संख्या गण आर छे एनो प्रदेश वास्तविक संख्या गण आर छे तो तेनो प्रदेश बराबर वास्तविक संख्या गण आर। बीजी विशेषता नो दिए तेनो विस्तार तमे कोई पण विधेय लेशो ने एनु मूल्य शोधशो तो धन वास्तविक संख्या ज मळशे 2 रेस टू x मां 2 रेस टू અહીંયા 1 મૂકો 2 મૂકો માઈનસ 1 મૂકો તો બી 1 अपॉन 2 रेस टू માઈનસ 1 હોય તો 1 अपॉन 2 रेस टू प्लस 1 થઈ જારે બધી જ વાસ્તવિક ધન વાસ્તવિક સંખ્યાઓ જ આવશે એટલે વિસ્તાર પણ r प्लस જ થશે। પ્રદેશ r થશે તેનો વિસ્તાર r प्लस થશે। તેના આલેખની વાત કરીએ तो कोई पण घातांकीय विधेय नो आलेख तमने आ रीतनो मळशे जीरो वन माथी पसार थतो वधतु विधेय जीरो वन माथी पसार थतु वधतु विधेय आ वाई बराबर एफ एक्स એટલે કે b raised to x 2 raised to x e raised to x 3 raised to x વગેરે આ પ્રકારનો ગ્રાફ મળશે। તમે અહીંયા જોઈ શકો છો કે ઘાતાંકીય વિધેયનો આલેખ 0 1 માંથી જ પસાર થશે એટલે કે બિંદુ 0 1 હંમેશા ઘાતાંકીય વિધેયના આલેખ પર હશે। તમે સમજી શકો છો કે જ્યારે x ની કિંમત 0 મૂકશો तो x 0 એટલે b raised to 0 b raised to 0 એટલે 1 fx fx મતલબ y x 0 મૂકશો ત્યારે y b raised to 0 પ્રમાણે 1 એટલે y 1 મળશે એટલે 0 1 બિંદુ હંમેશા આલેખ પર હશે એટલે આપણે એક નોટ કરી શકીએ આલેખ માટેની કે બિંદુ 0 1 હંમેશા ઘાતાંકીય વિધેયના આલેખ પર હોય છે। બીજી એક નોંધ કરીએ
जेम एक्स की किंमत है एक्स एक्स या वाई एक्स छे, राइट। जेम एक्स की किंमत वधे छे तेम वाई वधतो जाय छे, वाई नु मूल्य पण वधतो जाय छे। बीजी रीते कहीए तो घातांकीय विधेय हमेशा वधतो विधेय छे। डाबी बाजू थी जमणी तरफ जईए तेम आलेख ऊपर तरफ जाय छे, आलेख ऊपर तरफ जाए छे डाबी बाजू थी जमणी बाजू, मतलब एक्स वधे छे तेम वाई वधे छे, तो विधेय वधतो विधेय छे। एटले घातांकीय विधेय हमेशा वधतो विधेय छे एवी आपणे नोट करी शकीए। घातांकीय विधेय हमेशा वधतो विधेय छे, જેમ એક્સ વધે તેમ વાય વધે છે, ડાબી બાજુથી જમણી બાજુ તરફ જાઓ એમ આલેખ ઉપર તરફ જાય છે, એટલે વધતું વિધેય છે એમ આપણે નોંધ કરી શકીએ। આલેખ માટેની બે નોંધ કરી કે ભાઈ ઘાતાંકીય વિધેયનો આલેખ 0 1 માંથી પસાર થાય અને ઘાતાંકીય વિધેય હંમેશા વધતું વિધેય છે। આ ઘાતાંકીય વિધેયની વાત કરી, હવે લઘુગણકીય વિધેય। तो घातांकीय विधेय नु प्रतिविधेय मळे छे अने ए घातांकीय विधेय नु जे प्रतिविधेय छे ए ज लघुगणकीय विधेय छे। घातांकीय विधेय नु प्रतिविधेय ए ज लघुगणकीय विधेय छे। लघुगणकीय विधेय नु आला व्याख्या स्पष्ट करिए। धारो के बी ग्रेटर देन वन, बी ग्रेटर देन वन वास्तविक संख्या छे, लॉग आर प्लस थी आर, लॉग एक्स बीज बी बराबर वाय, लॉग एक्स बीज बी बराबर वाय ने लघुगणकीय विधेय कहे छे। अही बी रेश टू, जो बी रेश टू, जो बी रेश टू वाय बी रेस टू वाय बराबर एक्स, तो लॉग एक्स बेज बी बराबर वाय थाय। बी रेस टू वाय बराबर एक्स लईए तो लॉग एक्स बेज बी बराबर वाय थाय। लघुगणकीय अने घातांकीय विधेय एकबीजाना प्रतिविधेय छे, एटले एकबीजामां रूपांतरित करी शकाय। उदाहरण तरीके टू क्यूब बराबर एट लईए, बी रेस टू वाय बराबर एक्स, बे नी त्रण घात आठ थाय तमने खबर छे, तो लॉग एट बीज टू बराबर थ्री थशे। बीजो एक उदाहरण लईए आपणे, कोई भी टेन रेस टू फोर लॉग, दस नी चार घात एटले 10,000 थशे, तो लॉग 10,000 जेनो बीज 10 होय એનો મૂલ્ય 4 થાય। આ રીતે તમે કોઈ ભી લઈ શકો છો, માની લો કે 5 ની 2 ઘાત તો ખબર છે તમને 25 થાય, તો તમે log 25 કે જેનો બીજ 5 હોય એની કિંમત 2 થાય। હવે આપણે ઉદાહરણો સમજી શકીએ છે કે ઘાતાંકીય અને લઘુગણકીયને એકબીજામાં રૂપાંતરિત કરી શકાય છે। લઘુગણકીય વિધેયની વિશેષતાઓ નોંધીએ। એક, લઘુગણકીય વિધેયનો પ્રદેશ R પ્લસ છે, એટલે કે તેનો પ્રદેશ, લઘુગણકીય વિધેયનો પ્રદેશ બરાબર R પ્લસ છે, ધન વાસ્તવિક સંખ્યા જ છે એનો પ્રદેશ। લઘુગણકીય વિધેયનો પ્રદેશ R પ્લસ છે એનો મતલબ કે log x, x બિલોંગ્સ ટુ R પ્લસ y, log x, fx बराबर y लिए हम log x बराबर y लिया छे, यहाँ
तो आ जे x छे ए प्रदेश माथी ज आवे ने, अने एटले x नी किंमत हमेशा धन वास्तविक संख्या ज होय। एटले के ऋण अने शून्य संख्याओ माटे लघुगणकीय विधेय नी व्याख्या अर्थपूर्ण नथी, एटले एवी व्याख्या आपी शकाय नहीं। लॉग ऋण नु मूल्य शक्य बनतु नथी, कारण के एनो प्रदेश ज आर प्लस छे। एटले लॉग x मां x हमेशा आर प्लस माथी ज आववानो, અને x r પ્લસ માંથી આવવાનો મતલબ x હંમેશા ધન વાસ્તવિક સંખ્યા જ હોય, એટલે કે ઋણ અથવા શૂન્ય સંખ્યાઓ માટે લઘુગણકની અર્થપૂર્ણ વ્યાખ્યા આપી શકાય નહીં। એટલે આપણે એવું કહી શકીએ કે તેનો પ્રદેશ r પ્લસ છે, એટલે કે બીજી રીતે કહીએ તો, વધારે સ્પષ્ટ કરીએ તો, ઋણ તથા શૂન્ય સંખ્યાઓ માટે लघुगणकनी अर्थपूर्ण व्याख्या आपी शकाय नहीं। बीजी रीते कहीए तो log माइनस थ्री, log जीरो बीज जे होय ते आपणे बीज बी तरीके ग्रेटर देन वन लई शकीए छीए वगैरे व्याख्यायित नथी। हवे पछी ध्यान राखीशुं के log ऋण अथवा log जीरो व्याख्यायित नथी, log माइनस थ्री लखो ते व्याख्यायित ज थतुं नथी। बीजा नंबरमां तेनो विस्तार, लघुगणकीय विधेयनो विस्तार, तो लघुगणकीय विधेयनो विस्तार केटलो छे, आर छे, ई कोई भी मूल्य होई शके, लॉगनुं मूल्य जे मळे, धन पण होई शके, ऋण पण होई शके, कोई पण वास्तविक संख्या मळशे। त्रीजो मुद्दो आलेखनो नोंधीए, आलेख जेम घातांकीय विधेयनो आलेख दोर्यो हतो, एम लघुगणकीय विधेय नो आलेख। y बराबर fx बराबर y એટલે fx જે કહીએ તે log x બીજ b, કોઈ પણ બીજ પરનો આપણે log x નો ગ્રાફ દોરીએ તો એ 0 1 માંથી પસાર થતો આ રીતે વધતું વિધેય થશે। જેમ લઘુગણકીય વિધેય 0 1 સોરી આ 1 0 આવશે 1 0 1 0 લઘુગણકીય વિધેય 10 માંથી ઘાતાંકીય વિધેય જેમ 01 માંથી પસાર થતો તો એમ લઘુગણકીય વિધેય 10 માંથી પસાર થતું આ રીતનું વધતું વિધેય થશે। આપણે નોટ કરીએ તે ઘાતાંકીય વિધેયમાં યાદ કરો કે 01 માંથી પસાર થતો આ રીતનો એનો ગ્રાફ મળતો હતો, લઘુગણકીય વિધેય 10 માંથી પસાર થતો આ રીતે વધતું વિધેય છે। એટલે આપણે અહીંયા બી નોટ કરી શકીએ કે બિંદુ 10 हमेशा लघुगणकीय विधेय 나 आलेख पर होय छे। જેમ બિંદુ 01 એ ઘાતાંકીય વિધેયના આલેખ પર હોય છે, એમ અહીંયા 10 એ લઘુગણકીય વિધેયના આલેખ પર છે। બીજી નોંધ કરીએ તો લઘુગણકીય વિધેય વધતું વિધેય છે, સતત વધતું વિધેય છે, પેલું બી વધતું જ હતું, તો અહીંયા એ પણ નોંધ કરીએ કે ભાઈ લઘુગણકીય વિધેય સતત વધતું વિધેય છે। એટલે કે આપણે જેમ ડાબી બાજુથી જમણી તરફ જઈએ એમ ગ્રાફ ઉપર તરફ જશે, બીજી રીતે કે જેમ x વધે એમ y વધે છે, એટલે એ વધતું વિધેય કહી શકાય।
चौथा नंबर में जो आधार तरीके अपने बी दस लीए तो एवं जो लघुगणक थाय जेनो आधार दस होय होय तो तेने सामान्य लघुगणक कहीशुं। सामान्य लघुगणक तरीके ओळखीशुं। अने जो आधार तरीके बी नी किंमत ई ई एटले एक असम्य संख्या छे, ई एक असम्य संख्या छे, जेम पाई असम्य संख्या छे ने ई एक असम्य छे, गणितनी विशिष्ट एक संख्या छे पाई ई, आ बधी असम्य संख्याओ। आधार तरीके बी होय तो तेने प्राकृतिक लघुगणक कहीशुं। प्राकृतिक लघुगणक रहे छे। आधार बी तरीके आपणे कोई भी संख्या लई शके ग्रेटर देन वन, एमां जो बी नी किंमत दस राखीए, बी नी किंमत दस लईए तो ए सामान्य लघुगणक कहेवाय। आपणे ज्यारे लघुगणकना कोष्टकोनो उपयोग करो छो त्यारे सामान्य लघुगणको छे એનો આધાર દસ જ હોય ત્યારે જ તમે કોષ્ટકનો ઉપયોગ કરી શકો છો। આ આધાર બી તરીકે તમે કોઈ ભી સંખ્યા 1 થી મોટી લઈ શકો છો। 10 લઈએ તો એ સામાન્ય લઘુગણક, એ આધાર બી ની કિંમત ઈ લઈએ તો પ્રાકૃતિક લઘુગણક કહે છે। અહીંયા આ જે બી આધાર લઈએ એમાં બી તરીકે ઈ ને લખીએ છીએ, પ્રાકૃતિક લઘુગણક જેને આપણે કહીએ છીએ। प्राकृतिक लघुगणक जे log x बेज e कहेवाय एने आपणे बुकमां log x तरीके लखीए छे, एना वडे पण दर्शावीशुं। तमे ज्यारे log x लखशो मतलब बेज नथी लखता तो बेज e छे एवुं समजवामां आवे छे, ध्यान राखीने। जे log x बेज e जे प्राकृतिक लघुगणक छे એને તમે log x લખશો તો એવું સમજવામાં આવશે કે બેઝ નથી લખ્યો તો એ e છે। કેટલીક વાર તેને ln x વડે પણ દર્શાવાય છે। આપણી બુકમાં મોટે ભાગે પ્રાકૃતિક લઘુગુણક log x બેઝ e ને log x વડે દર્શાવવામાં આવતું હોય છે। એટલે હવે પછી તમે બેઝ નથી લખતા તો ધ્યાન રાખજો કે એ વખતે પ્રાકૃતિક લઘુગુણક ગણાશે, એટલે કે log x બેઝ e ગણાશે। હવે log ના કેટલાક ગુણધર્મો છે એની ચર્ચા કરીએ। ગુણધર્મોમાં એક લઘુગણકના આપણે કેટલાક ગુણધર્મો નોંધીએ છીએ, એમાં નિયમ એક log x / y જેનો બેઝ આપણે b રાખીએ છીએ। x અને y નો ગુણાકાર હોય તો log x + log y થાય, જેનો બંનેનો બેઝ b છે અને આપણે ગુણાકારનો નિયમ કહીશું લઘુગણકનો ગુણાકારનો નિયમ। બીજો log x log x / y ભાગાકાર છે તો બાદબાકી થશે log x બેઝ b - log y બેઝ b અને આપણે ભાગાકારનો નિયમ કહીશું। x / y છે તો log x - log y, x / y છે તો log x + log y, ગુણાકાર હોય તો સરવાળો થશે, ભાગાકાર હોય તો બાદબાકી થશે। ત્રીજા નંબરમાં log x / n જેનો બેઝ b છે એનું મૂલ્ય n ઇન્ટુ log x બેઝ b થશે અને આપણે ઘાતનો નિયમ કહીએ છીએ। ઘાતમાં n છે એ ગુણકમાં આવશે, લોગની ઘાતમાં હોય તે ગુણકમાં આવશે। ચોથા નંબરમાં log x બેઝ y તો એને તમે log x / log y લખી શકો છો, જેનો બેઝ બંનેનો સમાન હશે, બેઝ b, બેઝ હંમેશા એક કરતા મોટો રાખીશું અને આધાર પરિવર્તનનો નિયમ કહે છે। આધાર પરિવર્તન
आधार तरीके अपने वाई ने जगह आधार बी ले लीधो, लॉग एक्स अपॉन लॉग वाई आधार परिवर्तन, लॉग एक्स अपॉन लॉग वाई आधार तरीके बी लीधो। चार नंबर, चार मुख्य नियमों गुणाकार नो, भागाकार नो, घात नो अने आधार परिवर्तन। गुणाकार हो तो सरवाळो, भागाकार हो तो बाद बाकी, घात में जे छे ने गुणक में लखाय, घात में एन छे तो गुणक में आवशे। आधार परिवर्तन थशे, लॉग एक्स बेज वाय हो तो लॉग एक्स अपॉन लॉग वाय बेज तरीके बी लीधो। हवे केटलाक बीजा नियमों में लॉग बी बेज बी, लॉग अने बेज बन्ने समान होय तो एनु मूल्य वन थी जशे। तमे आने घातांक में फेरवो, घातांकीय विधेय में तो बी रेस टू वन बराबर बी थाय, बी नी एक घात बी थाय, तमे जाणो ज छो। छ नंबर में लॉग वन बेज बी, लॉग वन नु मूल्य गमे ते बेज बी, बेज बी एटले एक थी मोटो तो होवो जोईए, पण लॉग वन नु मूल्य कोई पण बेज पर जीरो थशे। તમે આને ઘાતાંકમાં ફેરવો તો જાણો છો બી રેસ ટુ વન બરાબર બી ની એક ઘાત બરાબર બી થાય જ। આમાં બી તમે જુઓ બી ની ઝીરો ઘાત બરાબર વન થાય। આના આધારે આ તમે ઘાતાંકીય સ્વરૂપ છે, આ લઘુગણકીય સ્વરૂપમાં ફેરવો। ચલો સાત નંબર, લોગ બી રેસ ટુ એક્સ બેઝ બી, આનું મૂલ્ય તમે ગણતરી જ કરી શકો, આ નિયમનો ઉપયોગ કરો, ઘાતમાં છે ગુણકમાં આવશે, એક્સ ગુણકમાં આવે। ઓકે, એક નિયમ વાપર્યો, હવે બીજો નિયમ વાપરો, લોગ બી બેઝ બી, લોગ બી બેઝ બી ની કિંમત વન થશે, એક્સ ગુણ્યા વન એટલે એક્સ થશે, તો લોગ બી રેસ ટુ એક્સ બેઝ બી નું મૂલ્ય એક્સ લખી શકાય। એવું જ એક સ્વરૂપ છે, બી રેસ ટુ log x base b, તો એનું મૂલ્ય x થાય, b raise to log x base b નું મૂલ્ય x થાય। log નો બેઝ અને ટોટલ બેઝ સરખા હોય, આ બંને સમાન છે તો x થાય। હું તમને ઉદાહરણ આપું કે ભાઈ 2 raise to log x base 2 કરીએ તો x જ થાય, e raise to log x બેઝ e લખીએ તો x લખી શકાય। આ log નો બેઝ અને ટોટલ બેઝ સમાન હોય ત્યારે એનું મૂલ્ય x થાય છે, એ નિયમ છે। લઘુગણકના લઘુગણકીય વિધેયના કેટલાક ગુણધર્મો આપણે નોંધ્યા છે, એનો વિકલિતમાં અને એ સિવાય બી સંકલનમાં અને એમાં જ્યારે જરૂર પડશે ત્યારે આ બધા નિયમો આપણે યાદ કરીશું। આ બે નિયમ છે, એ બે નિયમનો કેટલીક વાર દુરુપયોગ થતો હોય છે કે લોગ એક્સ ગુણ્યા લોગ વાય હોય તો લોગ એક્સ પ્લસ વાય ના લખાવવું જોઈએ। તમને હું અહીંયા નોંધ કરીને સ્પષ્ટ કરી આપું કે લોગ એક્સ ઇન્ટુ લોગ વાય તો લોગ એક્સ પ્લસ વાય આવું લખાય નહીં। એ જ રીતે લોગ એક્સ ભાગ્યા લોગ વાય તો લોગ એક્સ માઇનસ લોગ વાય આ પણ લખાય નહીં। આ ધ્યાન રાખીશું, આ દુરુપયોગ થતો હોય છે કેટલીક વાર કે ભૂલથી લોગ એક્સ ગુણ્યા લોગ વાય હોય તો લોગ એક્સ પ્લસ વાય આ લખી શકાય નહીં, આ પણ ન લખી શકાય, એ ધ્યાનમાં રાખીશું।